વેવાણ હા વેવાણ. એ શેટાના પોલે જાન લઈને જાવું છે કરિયાવર સમજવાથી અહીંથી બહુ દૂર દૂર જવાનું છે, ખબર છે ને તમને? એ તો સાચી વાત છે એટલે વેવાણ. અમે તમે કરિયાવર દીધો, અમે કરિયાવર ખૂબ જોયો કા. એટલે હવે શું કરિયાવર સમજવો હોય, ઘણું દીધું વેવાણ તમે. દીકરી વરાવ્યા છે એટલે કરિયાવર તો વેવાણ કરવો પડે ને. આ તો એમાં ક્યાં ન્યા નવાઈ કરો છો? દીકરી વરાવી છે તો કરિયાવર કરવો જ પડે ને. દીધું એ બધું દીકરીને દીધું છે, મને તો કાંઈ દીધું નથી વેવાણ. મારે તો કાંઈ ઘરે બાંધી જાવું નથી હે. હા એ સાચી મારે વાત. શું કરવું છે વેવાણ? હવે હું તો પીડું 500 હાલતા ખડી જઈશ, મારું ક્યાં નક્કી છે? સાચી વાત ને બાયું હે? એ જાય બહુ તું તમારી દીકરી સગુણાને જ કાયમ આવવાનું છે. જો હાસવતા આવડશે તો હાસવશે, કઈક સંસ્કાર હશે તો. ઈ કાંઈ ઉપાધિ તમ તારે વેવાણ કરો માં. કેમ? મારી દીકરીને એવા સંસ્કાર નહીં આપો કે તમને નહીં હાચે. ઈ તો ન્યા આવ્યા પછી ખબર પડે આ નારિયેલ હારું છે કે ભરેલું છે હે. ન્યા ફૂટે પછી ખબર પડે આનો શું ભરોસો, આ તો બગડી ગયેલું નીકળે વેવાણ. ના ના વેવાણ. શેટેથી ડુંગર રળિયામણા હોય પાસે જાય તો ખબર પડે આ તો કારમીટ નકરા પાણા છે. એવું નથી વેવાણ. તો તમે વિચારો છો એવું નથી. મારી દીકરીને એવા સંસ્કાર નહીં આપું. તમ તારે ઉપાધિ કરો માં વેવાણ. તમને જોતા તો એવું લાગે છે કે સંસ્કાર તમારી દીકરીના હારા જ હશે. વાંધો નહીં, અને જેવા આપવા હોય પણ ન્યા આવશે એટલે અમ થાય ઘડાય જ જાહે. તમને જોતા નથી લાગતું, મને જોતા એવું નથી લાગતું. હા વેવાણ, ન્યા આવશે પછી તો ઘડાય જ જાય ને વેવાણ. હાલો જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ જય વેવાણ. શ્રી કૃષ્ણ વેવાણ. મોડું થઈ ગયું ને એટલે વેવાણ. કાંઈ વાંધો નહીં વેવાણ. અને બોલું નહીં તો નકા આ ગામની બાયુને એમ થાય કે વેવાણ તો હાવ મૂંગી મરી હશે, કાંઈ બોલતી નથી. આવીને એવી વહી ગઈ એટલે બે શબ્દ કીધા, ખોટું ન લગાડતા હો. ના ના વેવાણ, એમાં શું ખોટું લગાડવાનું હોય? તમારા જેવા વેવાણ મહિલા હોય પછી ખોટું થોડુંક લાગે. લાગે તો તમે થાય કરી લેજો, બી શું હોય ના કા. વેવાણ એવું ના હોય ને. તો આ તો 20-20 વર્ષના વેરી હતા ને એમાંથી પાછા આપણે વેવાણું થયા છે વેવાણ. લ્યો જા કરીને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. જય માતાજી. જય સ્વામી નારાયણ. કેટલાક પંથ પાડો છો? એ હવે પંથ જોવાનું તો હવે ચાલુ થયું વેવાણ. આદિ સુધી તમે ક્યાં પંથ જોયા હતા? હવે તમે દીકરી દીધી એટલે આખી જિંદગી પંથ જ જોવાના રહ્યા. હજી તો વેવાણા બે જ નમૂના છે, ન્યા આવો પછી ખબર પડશે. આવા ગોડાઉન તો ન્યા કંઈક ભર્યા છે હજી. એવું છે? જોવાનું તો બાકી હવે જ છે તમારે. અને છેલ્લો પંથ તમારા વેવાઈ પાડે છે ને. કયો વેવાણ? લ્યો જય બજરંગ બલી દાદા. એવું? આવતા રહ્યો ઓરા. દીકરીને રોરાવતા નહીં હો. હા વેવાણ. કારણ કે રણ આડા છે, માથા દુખશે, તાવ આવશે તો આને ટીકડા લઈને ક્યાં દેવું, ક્યાંય દવાખાના નથી આવતા. કઈ વાંધો નહીં વેવાણ. રોરાવતા નહીં. રોતા ને ચૂપ થઈ જાવ. હાવ બધાની દીકરીઓ હારે જ હોય, રોવાનું ન હોય. કોઈની દીકરીઓ 20 વરે, કોઈની દીકરીઓ 25 વરે, કોઈની દીકરીઓ 30 વરે, અને ઘરમાં બહુ સારું હોય ને તો કોઈની દીકરીઓ 35 વરે. એ હારે જ હોય. તમ તારે રોવામાં કહું છું, ચૂપ થઈ જાવ. આવડા પાડોમાં વેવાણ અહીંયા તમે આટલું કરો છો તો ન્યા શું નહીં કરો મારી દીકરી માથે? કામ હું હોય ને કર્યું અહીંયા. અટાણ માંથી તમે આટલું બધું બોલો છો એ વેવાણ. કેવું પડે, ડારો ડપારો રાખવો પડે. નકર આમાં 80 વર્ષના ડોહ્યું કેટલાય બેઠા. પૂછી જવો લુગડા ધોવાના ડોહ્યુંના વારા આવી જાય સામા. એવું નથી વેવાણ, મારી દીકરી કામચોર નથી. હા એની આવે પછી ખબર પડશે. હાલો વરાવી દેજો હો. કઈ વાંધો નહીં. રોતા નહીં બહુ. સગુણાબા, હા માતા. લગ્નની વિધિ પૂરી થઈ ગઈ છે મારા પેટ. જાણું છું માં. કરિયાવર દેવામાં તો કોઈ જાતની ખટાશ નથી રાખી હો દીકરા. હીરા માણેક ઝવેરાત ચીજ વસ્તુ બધી મેકી દીધી છે દીકરા. પણ ઈ કાચના ટુકડાને સગુણાબા તો કાલ સવારનો સૂર્ય ઉગશે ને દીકરા, ત્યાં ભાંગીને ભૂકો થઈ જાહે હો મારા પેટ. સાચો કરિયાવર તો તારી જનેતાએ આપેલા સંસ્કાર સાથે આવવાના છે સગુણાબા. સારા લાગે ને મારા પેટ તો તમારા સાડલાના શેડે બાંધી લેજો હો દીકરા. મોરા લાગે તો તમારા માવતરીએ મેકીને જાજો મારા પેટ. એથી કરી કોઈ દિવસ દુઃખનો દાડો તમારે જોવો ન પડે હો રજપૂતાણી. હું જાણું છું સગુણાબા કે આજ કઈ વાતનું તમને ઓછું આવ્યું છે મારા પેટ, પણ પરમાત્માને ઠપકો જરૂર દઈશ હો દીકરા.
કે મને એક દીકરો કા નો દીધો? એક દીકરો દીધો હોત ને સગુણાબા તો તમારા ઝીણા ઝીણા જવતળો હોમત દીકરા. પણ અખંડ ભારતના સર્જનારને એટલું તો જરૂર કહીશ હો સગુણાબા કે યુગો યુગો સુધી માતા મિલણબા બનાવજો. કદાચ ને દીકરો દેવાનું ભૂલી જાજે પણ તારા જેવી સગુણા દેવાનું નહીં ભૂલતો, કારણ કે તમારામાં તો સર્વે ગુણ છે મારા પેટ. તઈએ તો મેં ને તમારા પિતાએ તમારા નામ સગુણા બા ધારણ કર્યા છે વો દીકરા. સુખની સાયા તો હર હંમેશના માટે તમારા માથેથી વહી ગઈ છે સો સગુણાબા. દુઃખના કારા વાદળ ઘેરાણા હશે રજપૂતાણી. 20 વર્ષથી વેરી હતા દીકરા, એને અમે વેવાયું કર્યા છે વો દીકરા. ત્યાં દુઃખ દેવા માં તો કોઈ જાતની ખટાશ નહીં રાખે રજપૂતાણી. પણ શું કરીએ સગુણાબા, આ તો બધી વિધાતાના લેખની વાત છે વો દીકરા. લેખમાં કોઈ મેખ નો મારે રજપૂતાણી. ભાગ્યમાં હોય ઈ તો હવને ભોગવવું પડે છે વો દીકરા. ભાગ્યથી મોટું તો ભગવાન પણ નથી સગુણાબા. શા માટે વિલાપ કરો છો? ગમે એવું બગીચામાં ફૂલ ખીલેલું હોય ને સગુણાબા તો ઈ ફૂલને એક દિવસ ડારી છોડીને મંદિરિયામાં જાવું પડે છે વો દીકરા. ગમે એવો ઝાડ ઉપર મારો હોય ને સગુણાબા ત્યારે મારામાં નાના નાના પારેવડા હોય ને ત્યારે મારો પણ ભૈરો ભૈરો લાગે છે વો દીકરા. પણ જ્યારે એ જ પારેવડાને પાખું આવી જાય ને સગુણાબા ત્યારે આ દેશમાંથી ઓલા દેશમાં ઉડીને વહી જાય ને રજપૂતાણી, ત્યારે મારો પણ હર હંમેશના માટે સૂનો થઈ જાય છે દીકરા. હજી તો તમારા પિતાની ધરા ઉપર ઉભ્યા છો મારા પેટ. આઈને ભાંગીને ભૂકો થઈ જા તો વેરીનો દેશ તો કાલ સવારનો સૂર્ય જોવાનો છે વો દીકરા. એટલે તો કહેવતમાં કીધું છે સગુણાબા કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય મારા પેટ. દીકરીઓના કોઈ દી વર્તા ન કરવાના હોય સગુણાબા. પછી કદાચ ને અમીર બાપની દીકરી મહેલોમાં રહેનારી હોય કે એક ગરીબ બાપની દીકરી ઝૂંપડામાં રહેનારી હોય સગુણાબા. સમય આવે ત્યારે દીકરીઓને સાસરે વરાવી પડે છે વો દીકરા. જી બેનીને એક પાદર સુધી વરાવે એવો વીર નો હોય ને સગુણાબા ઈ બેનીને જઈ પૂજ્યો મારા પેટ કે વિદાયની વેરા કટલી ધોઈલી લાગે છે વો દીકરા. જી જને તાને એક કંધોતરો દીકરો નો હોય ને ઈ જને તાને જઈ પૂજ્યો સગુણાબા કે દીકરા વિનાના વાંજિયા મેણા કટલા દોયલા લાગે છે સગુણાબા. શા માટે વિલાપ કરો છો દીકરા? શા માટે સગુણાબા? આજે અમારાથી અપાય એટલો કર્યાવર કર્યો છે, હજી પણ ઘટતું હોય તો માંગી લેજો રજપૂતાણી. તારી જનેતા એના કારજા કાઢી તમારા કર્યાવરની માલિપા પાથરી દેહે સગુણાબા. શા માટે વિલાપ કરો છો? ક્યારેક તો એવો માઠો દીપણ આવશે સગુણાબા કે તમારી જેઠાણી નણંદર ક્યારેક તો એવું કપરું વેણ પણ બોલે એવો દીકરા કે વહુજી તમે તો નભાઈ છો. ત્યારે તમારા ઓરડામાં જઈ બે આસુડા પાડી લેજો ઓ રજપૂતાણી. પાછા કદાપી પિયર પાછું નહીં ફરતા હો સગુણાબા.
દીકરી એક દાણ પ્રણાનું પાનેતર ઓઢી લઈને સગુણા બા પછી કોઈ દિવસ ઈ દીકરી પાછી પિયર આવતી નથી ઓ દીકરા. જો પાછી પિયર આવે ને મારા પેટ તો એના માવતર ને વગડા ગોરવાના વારા આવે છે ઓ દીકરા. સાના રહી જાવ મારા પેટ. શા માટે તારી આ વાંજણી જને તાના કારજા વલો ઓળસો સગુણાબા. આનું તો ઘણું મળશે ઓ દીકરા પણ ફરી આવું ટાણું નહીં મળે સગુણાબા. લીલુડા માંડવા એટ તારી જનેતા કહે છે સગુણાબા કે તમારા દલડા માં કે મનડામાં કોઈ જો વાત રહી ગઈ હોય ને રજપૂતાણી તો તારી આ વાંજણી જનેતા કહે છે દીકરા કે હરખેતી દલડાની વાતું કરો મારા પેટ. હરખેતી મંડળાની વાતું કરતા જાવ સગુણાબા વાતું કરો. પણ ભાઈ મરે હરે રે પણ બેની મરે દસ જા પણ હરે રે એને ચારે દસના છાના રહી જાવ મારા પેટ. છાના રહી જાવ સગુણાબા. પણ કરા મારા કાચા ભર્યા હરે રે ઓલા વિધાતાએ કેવા લખાને પણ માંડવે વાસ કરો મારા પેટ. વાસ કરો સગુણાબા. પણ કે એ હોય તો અમે ખેડીએ ઓલા ડુંગરા નો ખેડા જા પણ કાગા એ હોય તો અમે વાસીએ એ કોઈના કિસ્મત ન વાસ્યા જાય. અરે રે એ કોઈના લેખ નો વાસ્યા જાય. છાના રહી જાવ સગુણાબા. હરખેથી દલડાની વાતો કરો. આવી રૂડી આંબલિયાની નાડ હિચકો રે બાંધ્યો હીરનો રે મારા રાજ.
સૌભાગ્યવતી થાવ મારા લાલ, અખંડ સૌભાગ્યવતી થાવ. જોને માથા જોને અમને એવો રે કર્યાવર જો સુખ દુઃખના સંગ્રામ સામે વિજય મારું જીવ ધરજો એ માતા એવો રે કર્યાવર જો જુગ જુગ જીવો મારા લાલ, તમે જુગ જુગ જીવો સગુણા બા. માતા તમારે એવું હોય તે રે જનની તમારે એવું હોય તે દેજો લાડોને જાઉં સાથ રે મારા રા. કે સાંભળ મારી લખેલી દીકરી, સંસ્કારોની તું છે ગગલડી. દાદાના દેશની એક જ મૂડી ઉજાડી રાખો તમે એની પગલડી. ડગલે પગલે દીવા કરીને દીપાવજો બેવકૂફ ઓ લાડકી, આસે તારો રે કર્યા જો. તારી જનની દીધા, માતાએ દીધા તને મમતા નાદર રે. જનનીએ દીધા તને મમતા નાદાન, એ તેથી લાડો વરાવ્યા રે માણારા. એ બાપુ તમારે હા બેટા, બાપુ તમારે એવું હોય તે દેજો રે. રેડ માં દીકરી, બાપુ તમારે એવું હોય તે દેજો લાડકીને જાઉં સાથ રે મારા રા. રેડ માં દીકરી. દીકરી તો રાજાની હોય કે પછી રૈયતની હોય, ઉંમર લાયક થાય એટલે પોતપોતાના સાસરે શોભે સગુણા. પણ આજ તારો બાપ તો દઈ દઈ તને શું દે બેટા. હા બડી દીકરી, હે તારા પિતા આપે, પિતા
દીદા જવતલ કે રાદાન એ દેદી દીદાઓ બેન જાજરી એ માણા રાજ હે નથી નથી બેટા મારી જાયો તારે વીર વહમી રે વિદાય લાગે દોયલી રે માણા રાજ આ દીકરી ચડમાં સગુણા આજ પોકરણ રે ગઢની રે બેટા તારે લીલી રે વનરાય એવા તારા માતા જીના ગાઈએ તો એવા તારા પિતાજી આજ પોકરણ રે ગઢની રે બેટા તારે લીલી રે વનરાય આજ સાસુ ને નણદાલા બેટા તને મેળલિયા બોલશે એ તારા પિતા વાજી યા કેવાય તારા પિતા અબ સુખની હે કેવાય આજ પોકરણ રે ગઢની રે બેટા તારે લીલી રે વનરાય એમાં તારા માતા જીના ગાઈએ તે એવા તારે પિતાજી ના હે આજ પોકરણ રે ગઢની રે બેટા તાર લીલી રે વનરાય આ સતી